હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય કુકિંગ ચેનલ। આજે આપણે મમરામાંથી એકદમ નવો અને ફક્ત 5 થી 7 મિનિટમાં રેડી થઈ જતો નાસ્તો બનાવવાના છીએ। તો રેસીપી સ્ટાર્ટ કરીએ તે પહેલાં જો તમે મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેથી નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે। આ નાસ્તો બનાવવો એકદમ ઇઝી છે અને આ બધી વસ્તુ તમારા ઘરમાં અવેલેબલ હોય જ છે। તો સૌથી પહેલાં મેં અત્યારે એક મીડિયમ સાઇઝની ડુંગળી, એક ટમેટું અને એક લીલું મરચું લઈ લીધું છે। આ રીતે મોટા પીસીસમાં કટ કરીને અને તેની ગ્રેવી બનાવી લેવાની છે। હવે આપણે એક કડાઈમાં 1 ચમચી જેટલું તેલ મૂકવાનું છે અને તેમાં અડધી ચમચી જેટલું જીરું, ચપટી હિંગ અને 5 થી 6 મીઠા લીમડાના પાન એડ કરવાના છે। જીરું સારી રીતે ફૂટી જાય ત્યાર પછી આપણે તેમાં જે પેસ્ટ રેડી કરી હતી તે એડ કરી દેવાની છે। હવે આપણે મસાલા એડ કરીશું। તે માટે 1/4 ટીસ્પૂન જેટલી હળદર, અડધી ચમચી જેટલું ધાણા જીરું અને 1/4 ટીસ્પૂન જેટલું લાલ મરચું એડ કરવાનું છે। જો તમારે લાલ મરચું ન એડ કરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો। સાથે આપણે સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી દેવાનું છે અને ટમેટામાંથી તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે તેને ચડવા દેવાનું છે। હવે આપણે 3 થી 4 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ટમેટામાંથી તેલ છૂટું પડી ગયું છે, સારી રીતે ટમેટા ચડી ગયા છે। તો હવે આપણે તેમાં 1 વાટકી જેટલા મમરા એડ કરવાના છે। અહીંયા મેં મમરાનો ચેવડો લીધો છે। તમારી પાસે જો મમરાનો ચેવડો અવેલેબલ ન હોય તો તમે સાદા મમરાનો પણ યુઝ કરી શકો છો, પણ જો ચેવડો અવેલેબલ હોય તો ખાસ તમે ચેવડો જ લેજો, તેનાથી ટેસ્ટ વધારે સારો આવશે। હવે આપણે 1 વાટકી જેટલો મમરાનો ચેવડો લઈ લીધો છે અને તેને સારી રીતે ટમેટાની ગ્રેવીમાં મિક્સ કરી લેવાનું છે। તો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી અને ગરમા ગરમ બ્રેડ આપણી રેડી થઈ ગઈ છે। તો ચાલો તેને સર્વ કરી લઈએ। આ રેસીપી તમે ફક્ત 5 થી 10 મિનિટમાં રેડી કરી શકો છો અને ગમે ત્યારે તમે આને એન્જોય કરી શકો છો। તો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી અને ગરમા ગરમ બ્રેડ આપણી રેડી થઈ ગઈ છે। ઉપરથી આપણે નાયલોન સેવ કે પછી ચવાણાથી ગાર્નિશ કરી લેવાની છે। તો ફ્રેન્ડ્સ, આજની મારી રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેથી નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે। તો ફરી એકવાર મળીશું નવી જ રેસીપી સાથે। ત્યાં સુધી આવજો। થેન્ક યુ ફોર વોચિંગ।